ધોરણ 7 વિષય વિજ્ઞાન પ્રકરણ રેસાથી કાપડ સુધી તેના વિશે આપણે આ પ્રેઝન્ટેશનમાં ભણવાનું છે. બાળમિત્રો આપણે નોટબુક અને પેનને સાથે રાખજો, જ્યાં જરૂર લાગે ત્યાં એની નોંધ કરતા જશો. સાથે સાથે લેસન યુનિટ ઊન અને રેશમ. તો આ પ્રકરણમાં આ પ્રેઝન્ટેશનમાં આપણે સંપૂર્ણ ઊન વિશેની સમજ મેળવીશું. કાપડના પ્રકાર સાથે જોડાય સાથે આપેલ ઋતુઓને જોડો. ત્રણ ઋતુ આપી છે અને ત્રણ ઋતુમાં ઉપયોગમાં થતા અલગ અલગ કાપડો આપવામાં આવ્યા છે. ઉનાળો, જેમાં આપણે સુતરાવ અને આછા કાપડ પહેરતા હોઈએ છીએ, એ ચોમાસું, જેમાં આપણે રેનકોટ જેવા કાપડ પહેરી અને આ વરસાદથી આપણો બચાવ કરતા હોઈએ છીએ, અને શિયાળો, જેમાં આવા સ્વેટરો પહેરીને આપણે રહેતા હોઈએ છીએ. એ શિયાળાની ઋતુમાં તમને કેવું લાગે છે? કેવું લાગે બાળમિત્રો? શિયાળાની ઋતુમાં ખૂબ જ ઠંડી લાગતી હોય છે. શિયાળાની ઋતુ દરમિયાન લોકો પોતાને ગરમ રાખવા માટે કયા પ્રકારના કપડાં પહેરે છે? આગળ આપણે જોયું ને કેવા પ્રકારના શિયાળાની ઋતુમાં કપડાં પહેરવામાં આવે છે જેનાથી આપણે ઠંડી લાગતી નથી. મોજા પહેરવામાં આવે છે, સ્વેટર આવા ગૂંથેલા સરસ મજાના પહેરવામાં આવે છે, શાલ પહેરવામાં આવે છે, હાથ મોજા પહેરવામાં આવે છે, મફલર પહેરવામાં આવે છે, ટોપી પહેરવામાં આવે છે, જે અલગ અલગ ઊનથી ગૂંથાઈને બનાવવામાં આવેલા હોય છે. શિયાળાના કપડાં સામાન્ય રીતે શેમાંથી બનાવવામાં આવે છે? સરસ, ઊનમાંથી બનાવવામાં આવે છે. ઊન એ કુદરતી રેસા છે કે કૃત્રિમ? ઊન પ્રાણી સ્ત્રોતમાંથી મેળવવામાં આવે છે અને તેથી તે કુદરતી રેસા છે. ઊન આપતા પ્રાણીઓ, આ પ્રાણીઓ પર વાળના જાડા થર ઊન ઉત્પન્ન કરે છે. ઘેટા, યાક, જે ઠંડા પ્રદેશોમાં વધારે જોવા મળતું છે, અંગોરા બકરી, ઊંટ, લામા જે દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે, અલ્પાકા જે પણ દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે, આ બધા ઊન ઉત્પન્ન કરતા પ્રાણીઓમાં આવે છે. તેમાંથી કેવી રીતે ઊન ઉત્પન્ન થાય છે તે આગળ એની આપણે પ્રક્રિયા જોઈએ. ઊન માટેનું ઘેટાનું સંવર્ધન. ઊન પેદા કરતા પ્રાણીઓમાં તેમના શરીર પર રુવાટીનું ઘટ્ટ સ્થળ ધરાવે છે. બાજુના ચિત્રમાં તમે ઘેટા જોવો છો અને આપણા ગ્રામ્ય વાતાવરણમાં પણ ઘેટાઓ આપણે જોયા હોય છે, તેના ઉપર રુવાટીનું ઘટ્ટ સ્તર જોવા મળે છે જે ઊન તરીકે ઓળખાય છે. વાળમાં ઘણી હવા રહેલી હોય છે. હવા ગરમીનું મંદ વાહક છે. અંદર રહેલી હવા પ્રાણીના શરીરને ગરમીનું આસપાસના વાતાવરણમાં વહન થતું અટકાવે છે, જે પ્રાણીને હૂંફ પૂરી પાડે છે, જેના કારણે પ્રાણીઓને ઠંડી લાગતી નથી. અને આગળ મેં જે યાકને ચિત્રો બતાવ્યા હતા એ વધારે પડતા ઠંડા પ્રદેશોમાં જ જોવા મળતા પ્રાણીઓ છે. ઘેટાના ઊન વાળના પ્રકાર, એમાં પણ વાળના અલગ અલગ પ્રકારો આવતા હોય છે. મોટાભાગના ઘેટા ઊન બે પ્રકારના હોય છે, દાઢીના વાળ અને ચામડીની નજીકના વાળ. દાઢીના વાળ કેવા પ્રકારના હોય છે? આ વાળ પ્રાણીના બાહ્ય ભાગ દાઢી પર જોવા મળે છે અને સામાન્ય રીતે બરછટ હોય છે. જે દાઢીના વાળ હોય છે એ ઘેટાના બરછટ વાળ હોય છે. ચામડીની નજીકના વાળ, તે ઘેટાની ચામડીની નજીકના નરમ અને પાતળા સુવાળા વાળ છે જે ઊન બનાવવા માટે રેસા પૂરા પાડે છે. ઘેટાની કેટલીક જાતિ ફક્ત પાતળા સુવાળા વાળ જ ધરાવે છે અને એ ઉચ્ચ ગુણવત્તાવાળા વાળ હોય છે કે જે વધારે એની આવક થતી હોય છે અને સારું ઊન એમાંથી બનતું હોય છે. ઊન માટે ઘેટાનું સંવર્ધન. ઊન માટે ઘેટાનું ઉછેર કરતી વખતે આવા અલગ અલગ એરિયામાં ઘેટા સંવર્ધન કેન્દ્રો આવેલા હોય છે, જ્યાં ઘેટાને પાળવામાં આવે છે અને જેમ ઘેટા મોટા થતા જાય તેમ એમાંથી ઊનને કાતરીને, કટિંગ કરીને અને વેચાણ કરવામાં આવે છે. તે સુનિશ્ચિત કરવામાં આવે છે કે નર કે માદા સારી જાતિના હોય.
નર અને માદા બંને સારી જાતિના હોય છે. માત્ર સુંવાળા નરમ વાળ ધરાવતા બચ્ચાઓને જન્મ આપે. પિતૃ પસંદગીની આ પ્રક્રિયાને પસંદગીલક્ષી સંવર્ધન કહેવામાં આવે છે. એવા પસંદગીલક્ષી જ ઘેટા એમાં રાખવામાં આવ્યો હોય છે કે જે સારા પ્રકારનું ઊન ઉત્પન્ન કરતા હોય છે, જેના વેચાણ કરવાથી એને સારી આવક મળતી હોય છે. ઊન આપતા પ્રાણીઓ ઊન મેળવવા માટે ઘેટાનો ઉછેર કરી વાળ કાપી અને પ્રક્રિયા કરવામાં આવે છે, જેમાં યાક તિબેટ તથા લદ્દાખમાં જોવા મળે છે. અંગોરા કા બકરી પહાડી પ્રદેશ જમ્મુ અને કાશ્મીરમાં જોવા મળે છે. કાશ્મીરી બકરી સુંવાળું ઊન આપે છે, જે પેશ્મીના શાલ પ્રકારની સુંવાળી પાતળી શાલ વણવામાં ઉપયોગી છે. ત્યારબાદ ઊંટ, ત્યારબાદ લામા જે દક્ષિણ અમેરિકામાં જોવા મળે છે, અલ્પાકા જે પણ દક્ષિણ અમેરિકામાં જોવા મળે. ઘેટાનો ઉછેર અને સંવર્ધન. ઘેટાનો આહાર. ઘેટા શાકાહારી છે. તેઓને ગરમ મહિનાઓ દરમિયાન ખુલ્લામાં ચરવામાં આવે છે અને શિયાળા દરમિયાન તેઓને મકાનની અંદર રાખવામાં આવે છે. ઘેટાનો ખોરાક ખાસ ખાય છે, પાંદડા પણ ખાય, ખોળ અથવા ખનિજ દ્રવ્યો પણ ખાય, મકાઈ જુવાર જેવા અનાજ પણ ખાતા હોય છે, દાળનું મિશ્રણ પણ ખાતા હોય છે અને સૂકો કચરો પણ ખાતા હોય છે. રેસામાંથી ઊન બનાવવાની પ્રક્રિયાના પગલાંનો ફ્લોચાર્ટ. પ્રાણી પરથી ઊન પહેલાં ઉતારવામાં આવે છે, પછી વાળને ઘસવામાં આવે છે, રેસાઓનું વર્ગીકરણ કરવામાં આવે છે, ઊનના રેસાઓને રંગવામાં આવે છે, રેસાઓને સીધા કરવા, પીંજવા અને દોરું સર્વે વીંટવામાં આવે છે, જે આપણે આગળ વિગતવાર જોઈએ. સ્ટેપ વન. મશીનની મદદથી ચામડીના પાતળા સ્તર સાથે ઘેટા જેવા પ્રાણીના શરીરના ઊન વાળને દૂર કરવાની પ્રક્રિયાને કાતરણી કહે છે. બાજુના ચિત્રમાં તમે જોઈ શકો છો. ચિકાસ, ધૂળ અને મેલ દૂર કરવા માટે ઘેટાની ત્વચા સહિત વાળ ધોવાની પ્રક્રિયાને ઘસવાની પ્રક્રિયા કહેવામાં આવે છે. સ્ટેપ ટુમાં તમે જોઈ શકો છો. વર્ગીકરણ એ પોત ટેક્સચર પર આધારિત વાળને અલગ કરવાની પ્રક્રિયા છે. નાના નાના રૂવાટીવાળા તંતુઓને બર કહે છે, જેને પણ દૂર કરવામાં આવે છે. રેસાઓને ફરીથી ઘસીને સૂકવવામાં આવે છે. રેસાઓને વિવિધ રંગોમાં રંગવામાં આવે છે, જે તમે બાજુના ચિત્રમાં જોઈ રહ્યા છો. ત્યારબાદ રેસાઓને સીધા કરી ઓળવામાં આવે છે અને દોરી સ્વરૂપે લપેટવામાં આવે છે. રેસાઓમાંથી લાંબા રેસાઓમાંથી સ્વેટર માટેનું ઊન ત્યાં થાય છે અને ટૂંકા રેસાઓને કાંતીને ઊનના કપડામાં વણી લેવામાં આવે છે. શું તમે જાણો છો? પરંતુ શું કાતરણીથી બિચારા પ્રાણીઓને નુકસાન નહીં પહોંચે? ખૂબ સરસ પ્રશ્ન કરવામાં આવ્યો છે. ના, ઊન ઉતારવાની ક્રિયાથી પ્રાણીને નુકસાન થતું નથી, કારણ કે ઊનની સાથે જોડાયેલ તેની ચામડી સૌથી વધુ ઉપલા સ્તર પર અને મૃત હોય છે. કાતરણી સામાન્ય રીતે ગરમ મહિના દરમિયાન થાય છે, જ્યારે પ્રાણીઓને રૂવાટીની જરૂર હોતી નથી અને એને ગરમીમાંથી પણ રાહત મળતી હોય છે. ઊન આપણા નખ અને વાળની જેમ આપણે નખ અને વાળ કાપતા હોય છે ને, જેમ કાપ્યા પછી જલ્દી ઉગી જાય છે. તમે જાણો છો, અંગોરા બકરી અથવા મોહર બકરી પાળેલા બકરાની જાતિ છે, જેનું નામ અનકારા તુર્કી પરથી આવ્યું છે, જે ઐતિહાસિક રીતે અંગોરા તરીકે ઓળખાય છે. અંગોરા બકરા મોહિર તરીકે જાણીતા સુંવાળા ઊનનું ઉત્પાદન કરે છે. ભારતમાં આ બકરી જમ્મુ અને કાશ્મીરમાં જોવા મળે છે. યાકનું ઊન તિબેટ અને લદ્દાખમાં લોકપ્રિય છે. શું તમે જાણો છો, કાશ્મીરી બકરી ચાંગ થાંગી અથવા પેશ્મીના બકરી તિબેટ, નેપાળ, લદ્દાખ અને જમ્મુ અને કાશ્મીરમાં જોવા મળે છે. તેઓ અલ્ટ્રાફાઇન ખૂબ જ પાતળા કાશ્મીરી ઊન માટે ઉછેરવામાં આવે છે. આ ઊનને પશ્ચિમીના તરીકે ઓળખવામાં આવે છે. પશ્ચિમીના ઊનમાંથી બનાવેલ શાલ ખૂબ જ સુંદર સુંવાળી માનવામાં આવે છે.
અને વિશ્વભરમાં તેની નિકાસ કરવામાં આવે છે. ઉન આપતી ઘેટાની કેટલી પ્રજાતિઓ, પેલું ક્રમ છે. પછી જે જાતિનું નામ છે તે ઘેટાની પ્રજાતિ છે, અને એમાંથી કેવા પ્રકારનું ઉન મળે છે એ દર્શાવવામાં આવ્યું છે, અને ક્યાં ક્યાં રાજ્યોમાં એ ઘેટા જોવા મળે છે એ દર્શાવવામાં આવ્યું છે. તો પેલું લોહી સારી ગુણવત્તાવાળું ઉન આપે છે, અને રાજસ્થાન અને પંજાબ બે રાજ્યોમાં જોવા મળે છે. બીજું રામપુર બુસાયર કથાઈનું ઉન આપે છે, અને ઉત્તર પ્રદેશ હિમાચલ પ્રદેશ બંને પ્રદેશમાં એ જોવા મળે છે. ત્રીજું છે નાલી ગાલીચાનું ઉન આપે છે, જે રાજસ્થાન હરિયાણા અને પંજાબ જેવા પ્રદેશોમાં જોવા મળે છે. ચોથું છે ભાખરવલ સાલના વણાટ માટેનું ઉન આપે છે, જે જમ્મુ અને કાશ્મીરમાં જોવા મળે છે. પાંચમું છે મારવાડી બરછટ ઉન આપે છે, અને માત્ર ગુજરાતમાં જોવા મળે છે. છઠ્ઠું છે પાટણવાળી, જે હોજરી આપે છે અને ગુજરાતમાં જોવા મળે છે. નકશાની મદદથી ઉત્તર ભારતનો નકશાનો વિવિધ ઘેટાઓની પ્રજાતિઓનો ઉન માટેનો કરાતો ઉછેર દર્શાવે છે. નાલીની સામે કલર આપ્યો છે લાલ કલર, લોહીની સામે કલર આપ્યો છે અલગ અલગ કલરમાં. આપણે જોઈએ આગળ, તમે જોઈ શકો છો નાલી ક્યાં ક્યાં જગ્યાએ જોવા મળે છે, મારવાડી ક્યાં ક્યાં જગ્યામાં જોવા મળે છે, પાટણવાડી ક્યાં ક્યાં જગ્યા ઉપર જોવા મળે છે, રામબુસાઈ રહ્યા ક્યાં ક્યાં જગ્યા ઉપર જોવા મળે છે, અને ભાખરવાલ ક્યાં ક્યાં જગ્યા ઉપર જોવા મળે છે. એ આપણે કલરથી જોઈ શકીએ. એક પ્રવૃત્તિ કરીએ, ઘેટાના જાતિવાળા કાર્ડ્સને તેમના ઉનની વિશિષ્ટ ગુણવત્તા સાથે જોડો. પેલું છે મારવાડી, લોહી, નાલી, ભાખરવાલ, રામપુર બુસાયર અને પાટણવાડી. આ ઘેટાના નામો છે, ઘેટાની પ્રજાતિના નામો છે. અને ઉનનું નામ જોઈએ તો ગાલીચાનું ઉન, કથાઈ ઉન, સાલનું ઉન, બરછટ ઉન, સારી ગુણવત્તા અને હોજિયારી. એને એના ઘેટાની પ્રજાતિ સાથે આપણે જોડવાનું છે. મારવાડી બરછટ ઉન આપે છે, નાલી ગાલીચાનું ઉન આપે છે, રામપુર બુસાયર કથાઈનું ઉન આપે છે, લોહી સારી ગુણવત્તાનું ઉન આપે છે, ભાખરવાલ સાલનું ઉન આપે છે, અને પાટણવાળી હોજિયારી. ઊન પેદા કરતી પ્રાણીઓની તેમના શરીર પર વાટીનું જાડું સ્થળ ધરાવે છે. વાળમાં હવાને ઘણી જગ્યા મળે છે, અને શિયાળામાં પ્રાણીને ગરમ રાખે છે. મોટાભાગના ઘેટાની રુવાટી બે પ્રકારના રેસાઓની છે, દાઢીના વાળ અને ચામડીની નજીકના વાળ. ઘેટાના વાળને શરીરમાંથી ઉતારવા માટેની પ્રક્રિયા, કાતરણી ઘસવાની પ્રક્રિયા, વર્ગીકરણ, નાના રેસા છૂટા પાડવા, રંગવું, ઓળીને સીધા કરી દોરી સ્વરૂપે લપેટવા. ઊન ઉતારવાની પ્રક્રિયા પ્રાણીને નુકસાન કરતી નથી, કારણ કે ઊનની સાથે જોડાયેલ તેની ચામડી સૌથી વધુ ઉપલા સ્તર પર મૃત હોય છે. ઊન માટે ઘેટાનો ઉછેર કરતી વખતે તે સુનિશ્ચિત કરવામાં આવે છે કે નર કે માદા સારી જાતિના હોય, જે સુંદર નરમ વાળ આપે છે, જેને પસંદગીલક્ષી સંવર્ધન કહેવામાં આવે છે. ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જે ઊન આપનાર પ્રાણીઓના ઘટ સ્તર છે. બીજું, ઘેટાની ચામડીની નજીક રહેલા વાળ ખાલી જગ્યા હોય છે. ત્રીજું, ચિકાસ, ધૂળ અને મેલ દૂર કરવા માટે ઘેટાની ત્વચા સહિત વાળ ધોવા માટેની પ્રક્રિયાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. ચોથું, નાના નાના રુવાટીવાળા તંતુઓને ખાલી જગ્યા કહે છે. જવાબમાં જોઈએ રુવાટી પેલામાં, બીજામાં જોઈએ નરમ, ત્રીજામાં જોઈએ ઘસવાની પ્રક્રિયા, અને ચોથાનો જવાબ આપણે જોઈએ બર્ન. ખરા ખોટા વિધાનો જણાવો. મારવાડી ઘેટાનું ઊન હોજરી માટે ઉપયોગી છે. ખોટું, પાટણવાડીનું. પસંદગીલક્ષી સંવર્ધન માટે કોઈ એક માવતરનું સારી પ્રજાતિનું હોવું જરૂરી છે. સાચું, પેશ્મીના સાલ માટે કાશ્મીરી બકરીનું ઊન વપરાય છે. સાચું, રુવાટીમાંના વાળ હવાને પ્રસાર થવા દેતા નથી. ખોટું, અલગ અલગ સંદર્ભમાંથી આપણે આ પ્રેઝન્ટેશનને બનાવવામાં મદદ મળી છે.
આભાર.